મારો હાડ સાંભળી મારો હાડ સાંભળી નો તું મારું સુધણનું જાળવું જીવરાજની જીવરાજ બરી માર દુનિયાની માલિકા મળા બેઠા કર્યા મારી નાચની માલિકા પંજા છોડે છે જો તો ખરા બોલ છોડે પણ એક દિન આ સમય આ જગ્યા માથે મારા બાપ જીવરાજભાઈ મારા બાપ મોહનિયા ભાઈ આ જગ્યા માથે કદાચ અમર બોલી દીધી આજી બોલી અને અમર કરી દીધી પણ મારી વસ્તી મારી નાચ મારી ધોરાવારીની ઓળખાણ રાખજો અને કદાચ છે ને કોક દી વેરા પડે દુઃખ પડે અને બેટા કદાચ છે ને નાભીનો હાથ કરે મને જીવરાજની દેવીને મારી વસ્તીના કામ કરવું એટલું નહીં પણ દુનિયાની માલિકા કોઈ મારી નાચ રોતી હોય મારી નાચ કા જો આહુડા નોલું સુને તેની મને મોહનિયા વેરાગીની દેવીને મને કોઈ લાગી જાય હો તારા સિવાય નજર તો મારી વસ્તીમાં છે તારી સિવાય મારું કોઈ મારી દેવી હમણે બગીચો તારો છે ઓ તારા બગીચાના ફૂલડા છે મને આ બગીચો
હમણે તું તો મારો હૈયાનો રામ છે મારી જોરાવર પણ જોઈ જી ઓ આને જો નમવા દીધી આ દિનેશીઓ જે એક્સિડન્ટ થયું ને એનો બાપ એની માં અમારે રણછોડભાઈ આ એમને મામજો આ મનખા ભેગા નથી થયા હો કરની દેવીને તો યાદ કરીએ છીએ પણ તઈ અમારી હુકલ કઈડા મારીને હાથ કર્યો છે મારી મેં ઘડીક પેલા કીધું ને રાફડો હુનો નથી હો આ રાફડે હવા મેરતી નાગડી બેઠી છે અને કદાચ છે ને કોઈને મારું પાર ખુજોતું હોય અને બેટા જગ્યા માથે કોઈ લાગી આવે અને મારા પहुડા માથે હેરું માંડે અને જો હુકમ કઈડા માથે હવા મેરતી નાગડી બની જો સોટી નો જ આવને એ તને મને મોહનીની દીવીને મને કોઈ લાગી જાય વિશ્વાસ લઈને જગતની મારી પર રખડે છે હમણે મારા બાપ મોહનીની ભૂતની ડાકડીના ટપોરેની દીવીઓ અને બેટા કદાચ છે દુખિયા હોય ને આહુડું પાડે ને તો એના દુખમાં ભાગલો પાડો અને કદાચ મારા પहुડા માથે કોઈ મીટ માંડે કોઈ કારી આંખ કરે આમળે
જે રાજની દેવી મારા બાપ જીવરાજની દેવી હારેલ પાલિયાના હિસાબી હારેલ પાણી દુબળા ભાગલો હારેલ પાણી કેને કહેવાય હારેલ પાણી તમારા બાપ જીવરાજ મારી નાય અત્યારે તો એકના અનેક ઝૂંપડા બનાવ્યા છે સમય એવો હતો ના માનહરના ટીબામાં નહીં માં નહીં બાપ નહીં કાકા નહીં કુટુંબ મરી નાચ જગતમાં મારા બાપ જીવરાજ નું કોઈ નહીં એને દુઃખ નહીં પડ્યા હોય એને આહુડા નહીં પડ્યા હોય જગત નો શું ઓરતો કરવો મારી નાચ ઓરતો તો દીવી નો થાય મારા બાપ શિવરાજે કીધું છે મળી માં ગલી વઈ ગઈ બાપ ગલી વિરોધ નાની ઉંમરમાં માં વઈ ગઈ થોડો ખમજણો થયો બાપ ગયો પણ દીવી દીવી કરતો તો મને એમ લાગે છે કે આજ મારી દીવી મારું નબળું પાણી જોઈને મારી દીવી તુંય વઈ ગઈ ને અરે નબળું પાણી જોઈ અબરું ફટી ગઈ દુનિયા મને લાભુડા શું મને જીવનની દીવીને મને મોહનીની દીવીને મને ટપોરા મારો અને કદાચ મારી વસ્તી હાડા તન છોકરીયા ઠીકરી અને મારી જીવનની દીવીના કીધા કરે અને દુનિયાની મારી બાજુ કોઈ દી હોશિયારા બનવા દઉં ને આમળે મારા લાભુડા મારી વસ્તી ને કહી દી મારી ઓળખાણ રાખે અને કદાચ મારી વસ્તી મારી ઓળખાણ રાખીને હાલો આપણે આ પહોળા દી ઉગે મોતના મોઢામાં રખડતા હોય પણ ઘરના ઉમરા બારે પગ મૂકે ને તઈ પેલું નામ મારી ઢોરાવારી નું લીયો મળી એ પેટના બાપડા હાટુ રોટલાના બેટકા હાટુ જગતમાં રખડે છે અહીંયા માં નો હોય બાપ નો હોય એ રખોપા તો મારી ઢોરાવારી ના હોય મારી આ મળું હતું મળું બેઠું કરી તારી જગ્યા માથે લાવી તને દાદા જહના એ તને દાદા જહના મળી એક દી હાડા ત્રણ દી નું મોડું બેઠું કરીને આમ જો એના શોખમાં રમાડે છે આમળે ભાઈ એ બેટા કદાચ છે હાડા ત્રણ દી ના મળતા હોય મારા કેસુડા શું મને ટપોરા મારે મને નાગડી ને
આપણે જીવરાજ બાપાની વસ્તી છે એમના જે કાંઈ ભુવા પટિયાર છે એમના પાસેથી આપણે ખમા લઈને પછી આપણે હંધાય જે કાંઈ કારણ કે આપણે તો હંધાય હવ નાઈટ છે મારો બાપ પછી હવ પાસે આપણે ખમા લેવાની છે પછી વળી આમાં વળી બીજા કોઈને એવું ન થાય ભાઈ નાઈટનું કામ ને આ ધોણે એવું નથી મારો બાપ કારણ કે ધર્મ આ હંધાય આવ્યા છે શું કામ ધર્મની ઓળખાણ અહીંયા કોઈ વારો કાઢવાનો કે એવી કોઈ વસ્તુ જ નથી સાગર લેરું થોડી જો મુજ ગુટમાં ગણરી જો આવતર્યો નટુલાલ આવતર્યો એવી કરીને વાતડી બા એ છોકરા ચલ ભાઈ સાહેબ બોલે કારણ કે બા મારા દેહના પ્રાણ મારા જીવલિયા દેવી સિવાય જીવાય નહીં દેવી સિવાય જીવાય નહીં મિત્રો જગત વગર હાલ્યું જાય આમાં જગત વગર હાલે દુનિયા વગર હાલે દેવી વિનાનું નો હાલે ભાઈ કારણ કે દુનિયા ગોરંગી દુનિયાના ભરોહે સુસીવી પરોહો કરો તો દીવીઓ કરજો કારણ સમય આવે ને રોહિતભાઈ ભાયુ રૂઠી જાય ભાયુ માંથી બાપ વિયો જાય હગા માંથી ભગવટ વહી જાય મારા નસરો સમય હોય ને સમય બલવાન નથી પુરુષ બલવાન સમય આવે ભાઈમાં ભાવ ઘટી જાય હગામાં હગવટ ઘટી જાય તો એ નીસી ધરતી ઊંચો આવરીએ ને તો એ દેવી માથે ઓરતો થાય મારા બાપ જીવરાજની દેવી માથે મળી હવે મારું કોઈ રીજું નહીં મારે ક્યાં જઈ મારા દુઃખની વાતો કરવી મારા દુઃખની વાતો અરે જગત રૂઠેલા મને રૂઠ્યા મારી દીવી આ દુબળી મસજીની માયા મિલી દીવી ને માયા મિલી સો ઘડીયું મખત મહાજુવા ઉભી આપણે મારી વસ્તી મારી એક જ બોલી છે કવાથી શેટા રહી જો કવા બોલીથી શેટા રહી જો
આ હુકલ કૈડાની માયા છોડતી નહીં હો અને અત્યારે તો હળાહળ કળિયુગ છે માં મારી જીવરાજની વસ્તી સામે કોઈ રાવા જાગે કોઈ મેખા જાગે અને મારી વસ્તીના રૂવાણા હામું જોવે હું ભાગી ચલો જહો